હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સુપર ડિલિશિયસ એવો અમેઝિંગ એલ્ફાન્સો આઈસ્ક્રીમ. મેંગો આઈસ્ક્રીમ બનાવવાનો છે અને સાથે સાથે આપણે કન્ડેન્સ મિલ્ક પણ ઘરે કેવી રીતે બનાવવું એ હોમમેડ કન્ડેન્સ મિલ્ક આજે આપણે એ પણ શીખીશું. તો એના માટે આપણે એક પેનમાં 500 ગ્રામ ફૂલ ફેટવાળું ફૂલ ક્રીમવાળું દૂધ લીધું છે અને એની સામે 100 ગ્રામ ખાંડ લીધી છે. હવે આપણે કન્ડેન્સ મિલ્ક બનાવવામાં એ ધ્યાન રાખવાનું કે આખી પ્રોસેસ આપણે સ્લો ગેસ પર કરવાની છે. ગેસની ફ્લેમને સ્લો રાખવાની છે અને આખી પ્રોસેસમાં આપણે તેને સતત હલાવતા રહેવાનું છે. તો હવે આપણે કન્ડેન્સ મિલ્ક તૈયાર કરીશું. તો આ રીતે આપણે સતત હલાવતા રહીશું અને ગેસની ફ્લેમને સ્લો રાખીશું. હવે આપણે દૂધ લગભગ અડધું બળીને તૈયાર થયું છે. હજી આપણે થોડી વાર માટે તેને ઉકાળીશું. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી કન્સિસ્ટન્સી થવા આવી છે. હવે જ્યારે આવા બબલ આવે એટલે ત્યારે સમજી લેવાનું કે આપણું હવે આ કન્ડેન્સ મિલ્ક તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આપણા હવે આ બબલ આવી ગયા છે અને મિશ્રણ એકદમ ઘટ્ટ થઈ ગયું છે. એટલે આ સ્ટેજ પર હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. એકદમ સરસ આપણું ઘટ્ટ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે ગેસ બંધ કર્યા પછી પણ જ્યાં સુધી મિશ્રણ ઠંડુ ના થાય ત્યાં સુધી આપણે તેને સતત હલાવતા રહેવાનું છે. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે, તો જ એનું સ્મૂથ ટેક્સચર તૈયાર થશે. તો હવે આપણે જ્યાં સુધી ઠંડુ થાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. જોઈ શકો છો તમે એકદમ સરસ આપણું કન્ડેન્સ મિલ્ક તૈયાર થઈ ગયું છે. હવે આ એકદમ ઠંડુ થઈને તૈયાર છે. હવે આપણે તેને સાઈડ પર એક બાઉલમાં કાઢી લઈશું. તો આ રીતે આપણું કન્ડેન્સ મિલ્ક તૈયાર થઈ ગયું છે. હવે આપણે નેક્સ્ટ પ્રોસેસ કરીશું. તો આપણે 3 આલ્ફાન્સો એટલે કે હાફૂસ કેરી લેવાની છે. એને આપણે અડધો કલાક માટે પાણીમાં પલાળી રાખી હતી, કેમ કે પાણીમાં પલાળવાથી કેરીની જે ગરમી હોય તે પાણી શોષી લે છે. તો તેમાંથી આપણે 3 કેરીના કટકા કર્યા છે અને એક મિક્સર જારમાં તેને લઈ લઈશું. અને સાથે એની અંદર આપણે જે કન્ડેન્સ મિલ્ક તૈયાર કર્યું હતું એ ઉમેરીશું અને બંનેને ક્રશ કરી લઈશું.
તો હવે આ મિશ્રણ ક્રશ થઈને તૈયાર છે. હવે મેં આ વ્હીપ ક્રીમ લીધું છે, તેનો ઉપયોગ કરીશું હવે. તો 2 કપ વ્હીપ ક્રીમ લઈશું. એની જગ્યાએ તમે સાદું ડેરી ક્રીમ પણ લઈ શકો છો. અત્યારે મેં વ્હીપ ક્રીમનો ઉપયોગ કર્યો છે. 2 કપ વ્હીપ ક્રીમ, એને હવે આપણે વ્હીપ કરી લઈશું. તમે સાદા વિસ્કરથી પણ તેને વ્હીપ કરી શકો છો. પહેલાં વ્હીપરની ગતિ સ્લો રાખવાની, પછી થોડી સ્પીડ વધારવાની અને થોડી સ્પીડ વધારી, એમ કરીને 3 થી 4 મિનિટમાં આપણું ક્રીમ વ્હીપ થઈને તૈયાર થઈ જશે. તો હવે આપણે જે કન્ડેન્સ મિલ્ક અને કેરીનો પલ્પ તૈયાર કર્યો હતો એ આપણે આમાં વ્હીપ કર્યું હતું ક્રીમ એમાં ઉમેરી દઈશું અને 5 ચમચી જેટલો કેસરી ફૂડ કલર ઉમેરીશું અને બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એક વખત આપણે વ્હીપરથી આપણે તેને મિક્સ કરી લઈશું. હવે આપણે તેને ડીપ ફ્રીઝર કરવા માટે તેને એક વાસણમાં કાઢી લઈશું અને એને 8 કલાક માટે તેને ડીપ ફ્રીઝ કરીશું. 8 કલાક માટે કમ્પ્લીટલી તેને ડીપ ફ્રીઝ કરીશું. 8 કલાક પછી આપણો આઈસ્ક્રીમ તૈયાર છે. તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ, એકદમ સરસ આપણો અમેઝિંગ એલ્ફાન્સો આઈસ્ક્રીમ તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.